સામે જનોર ગામ છે, આ બાજુ સામે તરસાલી છે, તો આ મંદિર પણ ડૂબી જાય છે, અડધા ઉપર વળ ડૂબી જાય છે. પેલી ગાડીઓ મૂકી છે ને, મમ્મી જોડે જમવાનો મોકો ભાગ્યશાળીને મળે છે. બરાબર. હેલો ગાઈઝ, વેલકમ ટુ ધ માય ન્યૂ વ્લોગ. તો આજે છે આપણો સન્ડે. બરાબર, ને ઉઠી ગયા છે આપણે, શાંતિથી હિંચકા પર બેઠા છે ને હિંચકો ખાઈ રહ્યા છે. ને આપણો રાજા આવી ગયો છે, જોઈ શકો છો. રાજાને સવારમાં જમવાનું આપી દીધું છે ને રાજા શાંતિથી બેસી ગયો છે. હવે આજે સન્ડે છે, આપણે ક્યાં ક્યાં ફરીશું એ તમને બતાવીશું. બરોડા જવાનું હતું મારી છોકરી પાસે. બરાબર, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે જવાય એવું નથી. તો આપણે આજે ઘરનું કામ પતાવીશું. બરાબર, તો છોકરીને આપણે નેક્સ્ટ સન્ડે મળવા જઈશું. બરાબર, આ સન્ડે જવાય એવું નથી, પણ જોઈએ સાંજ સુધીમાં ગાડી લઈને આવી જાય પપ્પા તો ગાડી લઈને ઉપડી જઈશું મારી છોકરીને મળવા માટે. બરાબર, તો જોઈ શકો છો વરસાદ ઝીનો ઝીનો ચાલુ થઈ ગયો છે ને વ્યૂ કેવો લાગે જુઓ છે ને. બાકી તો વિડીયોમાં બન્યા રહેજો. આજે ફૂલ વ્લોગ આવવાનો છે, મજા આવશે. બરાબર, હર હર મહાદેવ. દોસ્તો, આજે પાછા આપણે ધાબા પર આવી ગયા છે ને જોઈ શકો છો એકદમ નેચરલી વ્યૂ અને વાતાવરણ ગામડાનું છે ને. બાકી એને કાળું કાળું વાદળ થઈ ગયું છે, જો કે વરસાદ ઝીનો ઝીનો ચાલુ થઈ ગયો છે ને આપણો ભાઈ છે મોટો. બરાબર, ગુડ મોર્નિંગ ભાઈ, હર હર મહાદેવ. બીજું કંઈ કહેવું છે તમારે? કશું નહીં કહેવું ને. ભાઈ અમારા ભાઈઓનો સપોર્ટ છે, હમ્પ છે, લડતા નહીં, કોઈ દિવસ બાજી લઈશું. દાવ મેં આવ્યો, જો કે લેવાનું છે. ને આ છે ભાથીજી દાદાનું મંદિર, તો કોમેન્ટમાં જઈ ભાથીજી દાદા લખી દેજો. ને આ છે અંબે માતાનું મંદિર, તો અંબે માતાનું પણ નામ કોમેન્ટમાં લખી દેજો. બરાબર, બાકી ગામડાનો વ્યૂ જોઈ લો. આજે સન્ડે છે તો તમને મારા ગામનું આખો વ્લોગ બનાવીશ. બરાબર, આખું ગામ બતાવીશ કે અમારું ગામ કેવું છે. બરાબર, તો વિડીયોમાં બન્યા રહેજો. હર હર મહાદેવ. તો આપણે વરસાદ પડે છે થોડો થોડો અને મા નર્મદા નદીના કિનારે આવી ગયા છે અને જોઈ શકો છો વ્યૂ. બરાબર, આ મા નર્મદા માનું મંદિર છે, દર્શન કરી લેજો. બરાબર, મા નર્મદાના કિનારે રહેવું એ બહુ સૌભાગ્યની વાત છે. નદીમાં પાણી ઓછું છે, પણ ઉપરવાસમાંથી પાણી છોડશે ત્યારે ફૂલ પાણી આવશે. બરાબર, બાકી જોઈ શકો છો તમે નર્મદા મૈયા છે ને. બાકી સામે જનોર ગામ છે, આ બાજુ સામે તરસાલી છે. બરાબર, જોઈ શકો છો મા નર્મદામાં. આ જ્યારે ચોમાસામાં જ્યારે પાણી આવે છે ઉપરવાસમાંથી તો આ મંદિર પણ ડૂબી જાય છે, અડધા ઉપર વળ ડૂબી જાય છે. પેલી ગાડીઓ મૂકી છે ને ત્યાં સુધી પાણી જતું રહે છે, પણ આજુબાજુ ગામમાં પાણી ઘૂસી જાય છે. બાકી આપણા ગામનો તો પહેલેથી કહાવત છે કે ભરૂચ જિલ્લો ડૂબી જાય ત્યારે આપણા ગામની વાડી આવે, ત્યાં સુધી આપણા ગામમાં કોઈ ચિંતા નહીં, ભલે આપણે નદી કિનારે રહીએ છીએ. બરાબર, બાકી જોઈ શકો છો વ્યૂ તમે મા નર્મદાનો. બરાબર, તો વિડીયોમાં બન્યા રહેજો. હજુ શું કરીશું, આખો દિવસ બાકી છે, હજુ તો 10 જ વાગ્યા છે. બરાબર, તો જય નર્મદામાં, હર હર મહાદેવ. તો આજે આપણે 11 વાગ્યાના જમવા બેસી ગયા હતા, કેમ કે આજે સન્ડે છે અને મમ્મીએ જલ્દી બનાવી દીધું. તો જોઈ શકો છો સરસ મજાનો પુલાવ બનાવ્યો છે, સોયાબીન પુલાવ અને છાશ અને ડુંગળી. બરાબર, તો આજે મેં ને મારી મમ્મી એક જ ડીશમાં જમવા બેસવાના છે. બરાબર, તો તમે તમારી મમ્મી જોડે જમવા બેસો છો કે નહીં કોમેન્ટ જરૂર કરજો. અને મમ્મી જોડે જમવાનો મોકો ભાગ્યશાળીને મળે છે. બરાબર, હું તો બહુ ભાગ્યશાળી છું કે મારા મા બાપ જોડે એમ બિંદાસ અને જલસા કરીને રહું છું. ભલે ગમે એટલું ટેન્શન હોય ચાલ્યા કરે, એમ મા બાપ જોડે તો રહેવાનું ને વ્યવસ્થિત. તો હવે મમ્મી આવી ગયા છે, હવે અમે બી જમીશું. બરાબર, તો તમે બી જમી લો. હર હર મહાદેવ. તો જમી લે હવે અમે ફટાફટ. બરાબર, બાય બાય. વિડીયોમાં બન્યા રહેજો. હર હર મહાદેવ.
તો દોસ્તો આપણા ઘરનું કામ ચાલી રહ્યું છે બરાબર. તો જોઈ શકો છો રેતી નાખવાનું કામ ચાલે છે, કેમ કે ચોમાસામાં ધાબા પર પાણી ભરાઈ જાય છે બરાબર. અહીંયા તો રેતી નાખી દીધી છે, જોઈ શકો છો તમે. અને હવે આપણે અહીંયા પણ રેતી નાખવાની છે. જુઓ પાણી ભરાઈ ગયું છે, એના લીધે ઘરમાં ભેજ વાગે છે. હમણાં ટાઈમ પર આધી રેતી નાખી દે, પછી સિમેન્ટનો માલ બનાવીને પ્લાસ્ટર મારી દઈશું પાછું, જેથી કરીને લેવલ રહે અને પાણી ના પડે બરાબર. તો વિડીયોમાં બન્યા રહેજો, આખું કામ થઈ જાય પછી તમને બતાવીશ. હર હર મહાદેવ. તો આપણે હમણાં જનોર જઈને આવ્યા. જનોર જઈને મમ્મીએ કીધું હતું કે માર્કેટમાંથી ટામેટાં લઈ આવજો, તો ટામેટાં લઈ આવ્યો છું. અને હવે શાંતિથી હિંચકા પર બેઠો છું બરાબર. આ બાઇક લઈને ગયા હતા આપણે, હવે શાંતિથી હિંચકા પર બેઠો છું. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ બરાબર. તો સપોર્ટ કરજો અને નવા આવ્યા હોય તો ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે હોય તો લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ શેર કરજો. હર હર મહાદેવ.